મિત્રો તો અમે જઈ રહ્યા છીએ વાડીએ અમારી. આ છે મારી બેન. હાય. તો અમે વાડીએ શું લેવા જવી છીએ ખબર છે? પાર્ટી કરવા. હું અને મારી બેન અમે વાડીએ જઈને મેગી બનાવવાના છીએ. તો અમે આગળ તમને બતાવીએ કે અમે કઈ રીતે મેગી બનાવશું, પછી મેગી કેવી બની છે તમને બધાને અમે ટેસ્ટ કરીને બતાવશું. તો મિત્રો ચલો આગળ અમે મળીએ છીએ. તો મિત્રો અમે મારી વાડીએ પહોંચી ગયા છીએ. તો મારી બેન જો તો શું કરી રહી છે? શું કરે? સૂલો બનાવે છે, મેગી બનાવવા. જો બેઠી. આ છે અમારી વાડીમાં બધો કપાવાયેલો છે અને અમે ઝાડ નીચે ઊભા છીએ. તો મિત્રો હવે અમે મેગી બનાવવાની તૈયારી કરી લેવી છીએ. તો મેગી બનાવવા માટે લાકડા હવે થોડા ભેગા કરવા પડશે. તો આ વાડમાંથી થોડા લાકડા લેવાના છે. જો આપણો આ તાપ થઈ ચૂક્યો છે તો તમે જોઈ રહ્યા છો. વગર કાગળિયા વગર તાપ થઈ ગયો. કેવો મસ્ત તાપ થાય છે. તો મસ્ત અત્યારે સાંજનો સમય છે તો મેગી ખાવાની તો મજા પડી જશે. તો મિત્રો મારી વાડીમાં તુવેર બુવેર બધું અમે વાવ્યું છે. તો મિત્રો હવે મેગી બનાવી પછી તમને આગળ મિત્રો આપણે મેકી દીધું છે ને હવે પાણી આમાં એડ કર્યું છીએ. અમારે સમજો. તો મિત્રો અમે આમાં પાણી એડ કરી દીધું છે. તો હવે બધો મસાલો અંદર નાખશું. આપણે ટમેટું, ડુંગળી, ધાણા બધું કટિંગ કરી નાખ્યું છે. તો હવે તો આપણે આ પાણીમાં નાખશું. રેસીપી જોઈ લો ક્યાંક મારા કામમાં. તો આજે અમે વાડીમાં મેગી બનાવીને આજ તો મેગીનો ફૂલ મજા કરશું. તો મેગી હવે બને પછી તમને બતાવીએ. મારી બેન પણ મારી મેગી બનાવવામાં મારી મદદ કરી રહી છે. તો તમે મિત્રો જો આ છે મારો ડપુડો. આનું નામ છે ચમન. મારા ભાઈ આનું નામ પાડ્યું છે ચમન. એ ચમન, ચમનને આગો રાખજો. પની તો આજ તો મેગી ખાવાનો બહુ એટલે બહુ વધારે ફૂલ મજા આવી જશે. તો સાંજનો સમય છે, સનસન થઈ રહ્યું છે તો આજ તો મેગી ખાવાનું છે. આજે મારી ફ્રેન્ડ મારા શકે છે. મેગી બની ગઈ તો આપણે એને નીચે ઉતારી લઈએ. એ બર્તન અમને બનાવી આપણે બનાવીએ છીએ. આ ગુંદાના પાન છે ને એના વાટકા બનાવ્યા છે. તો આમાં મેગી ખાશું. જો એ કટ કરને કરી. તો મિત્રો આપણી મેગી હવે ટેસ્ટ કરવી કેવી બની છે. અલી ગરમ લાગવાનું ના લાગે ગરમ. ફૂંક મારીને ખાઈએ ને. એકદમ મસ્ત ટેસ્ટી બની છે મેગી. મિત્રો અમે મેગી ખાઈ લીધી છે અને મારી બેનને હજી ખાવાની થોડી બાકી છે તો ખાય છે. જો તો અહીંયાથી મિત્રો આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો હવે અમે મળશું નેક્સ્ટ મિની બ્લોગમાં. તો અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. તો ગાઈસ બાય.